શહેરના સેટેલાઇટ વિસ્તારમાં અશોક વાન સેન્ટરની સામે આવેલી શિવપૂજા કોમ્પ્લેક્સમાં સનસેટ રેજિમ અને અમૃતિ આસ્પામાં લાગેલી આગમાં બે યુવતીઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે। પોલીસ દ્વારા હાલ તો માત્ર જીમના સંચાલકોની અટકાત કરીને કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોન શહેર વિકાસ વિભાગ અને ફાયર બ્રિગેડના વિભાગના અધિકારીની ભૂંડી ભૂમિકા પણ સામે આવી છે। આ ગંભીર ઘટનામાં કાર્યવાહી કરવાને બદલે સુરત મહાનગરપાલિકાના શહેરી વિકાસના અધિકારીઓ અને અઠવા ઝોનના અધિકારીઓ તથા ફાયર બ્રિગેડના અધિકારીઓ એકબીજા ખોખોની રમત રમીને સમગ્ર ઘટનાને લીંતાપોતિ કરી ભીનું સંકેલવાની કોશિશમાં લાગી ગયું છે। પોલીસે બંને યુવતીઓના મોતમાં જીમ સંચાલકોની અટકાત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે। આજે સવારે એફએસએલની ટીમે બંને આરોપીઓને સાથે રાખી ઘટનાસ્થળે તપાસ હાથ ધરી છે। સેટેલાઇટ વિસ્તારમાં મોડી સાંજે શિવપૂજા કોમ્પ્લેક્સમાં અમૃતિયા સ્પા અને સનસિટી જીમમાં બનેલી આગની દુર્ઘટનાને પગલે સ્પામાં પોતાનો જીવ બચાવવા માટે મથામણ કરતી બે યુવતીઓએ ગુંગળામણના કારણે જીવ ગુમાવ્યો હતો। જીમ અને સ્પામાં લાગેલી આગમાં ધુમાડાને નીકળવા માટે જગ્યા ન હોય તે રીતે એકદમ ગીચ રીતે પાર્ટીશન ઊભું કરવામાં આવ્યું હતું। જીમમાં જવાના રસ્તાની અંદરથી જ ગેરકાયદેસર દાદર ઊભો કરી ઉપર સ્પામાં જવાનો રસ્તો બનાવવામાં આવ્યો હતો। સ્પાની અંદર કોઈપણ પ્રકારની હવા ઉજાસ ન રહે તે પ્રકારના રૂમો બનાવવામાં આવ્યા હતા। બિલ્ડિંગના સંચાલકો ફાયર બ્રિગેડ પાસેથી ફાયર એનઓસી લેવામાં આવ્યું હતું, પરંતુ સનસિટી જીમ અને અમૃત્યા સ્પાના સંચાલકો દ્વારા ફાયર બ્રિગેડ વિભાગ પાસેથી કોઈ પણ પ્રકારની એનઓસી લેવામાં આવી ન હતી। હાલ તો પોલીસે બંને યુવતીઓના મોતમાં જીમ સંચાલકો શાહ નવાઝ અને દિલસાદની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે। આજે સવારે પોલીસ સાથે એફએસએલની ટીમ ઘટનાસ્થળે પહોંચી બંનેને સાથે રાખીને તપાસ શરૂ કરી છે। अभी एफएसएल टीम आई हुई है, पुलिस डिपार्टमेंट के भी अधिकारी है, फायर डिपार्टमेंट के अधिकारी है, एफएसएल टीम आई हुई है और बिल्डिंग में सिस्टम लगा हुआ है और फायर डिपार्टमेंट का एनओसी दिया हुआ था। उसके बाद रिन्यूअल जो है प्राइवेट एजेंसी जो गुजरात गवर्नमेंट की जो कॉम्पिटेंट पर्सन है उनके द्वारा दी जाती है और उसने अक्टूबर महीने में रिन्यूअल भी इनको दिया हुआ है और ऑनलाइन के थ्रू इनका फोटोग्राफ वगैरह सब यहाँ पे जो दिया था वो सब निकाला, तो वो सब भी निकले। तो ये तपास का विषय एक बार पुलिस के साथ में सब तपास कर रहे हैं, कोई जिसका भी इसमें फॉल्ट होगा तो आगे की। सर जिम दिखी गई है, फायर को क्या त्रुटियां दिखी गई है? फायर डिपार्टमेंट अभी चेक कर रहा है इसमें, जो एनओसी स्टार्टिंग में दी थी उसके बाद में उन्होंने बायदरी एक दिया था यहाँ पे इसके जो ओनर ने कि उसको मेंटेन करके रखेंगे सिस्टम को, और सिस्टम यहाँ लगा हुआ है वो कार्यरत था या नहीं था, उन्होंने रिफिलिंग करवाया टाइम से नहीं करवाया, जो एजेंसी है उसने जो रिन्यूअल किया है वो सही से किया या नहीं किया वो सब तपास करके वो आगे किया। तो जिम में लगी थी, जिम के लिए फायर सेफ्टी का था, जिम में फायर डिपार्टमेंट से दो बार नोटिस दिया हुआ था और इसको रिनोवेट करके कुछ ग्लास वगैरह लगाए हुए थे, उसकी वजह से इसको बाहर नहीं निकला, तो वो सब एक बार बेदरकारी बोल सकते हैं जिम वाले की, लापरवाही बोल सकते हैं, लापरवाही तो थोड़ी बहुत होगी सर, लापरवाही तो रही है, इसी वजह से हुआ ये सब। लापरवाही तो फायर विभाग ने दो बार नोटिस दिया था, वो जो भी तपास के बाद में बाहर निकल के आएगा तो आगे नोटिस